Hello friends, welcome to our lecture series. I am Prakash Veja and now the start of the question of the unit law of motion and dynamic of systems of particle. Okay, તો હવે આપણે જે આગળ તમે બેઝિક જોયું, સબ્જેક્ટને લગતા માર્કિંગ જોયા, પેપર સ્ટાઇલ જોઈ. હવે આપણે જે યુનિટ નંબર 3 ચેપ્ટર નંબર 4 છે એ હવે સ્ટાર્ટ કરવાનું છે. લો ઓફ મોશન એન્ડ ડાયનેમિક સિસ્ટમ ઓફ ધ પાર્ટિકલ. તો એમાં આપણે સૌપ્રથમ પહેલો ક્વેશ્ચન છે ધ ફ્રેમ ઓફ રેફરન્સ કે નિર્દેશ ફ્રેમ, જે તમારે 12માં આવી ગયું છે કે નિર્દેશ ફ્રેમ કોને કહેવાય. તો ગુજરાતીમાં આપણે પહેલાં કહીએ કે નિર્દેશ ફ્રેમ એટલે શું, કે જ્યારે કોઈ પદાર્થ ગતિ કરે છે કે સ્થિર સ્થિતિમાં છે એ તમે ઓળખવું હોય કે એનું અવલોકન કરવું હોય તો એની સાપેક્ષે કોઈ બીજી વસ્તુ કે બીજો પદાર્થ લેવો પડે. તો જે બીજો પદાર્થ છે એ પહેલા પદાર્થની સાપેક્ષે સ્થિર છે કે ગતિમાં છે, અથવા પહેલો પદાર્થ છે બીજા પદાર્થની સાપેક્ષમાં સ્થિર છે કે ગતિમાં. તો જે વચ્ચે એકબીજા વચ્ચે જે રચાણું છે એને શું કહેવાય? નિર્દેશ ફ્રેમ છે. કોઈ એક પદાર્થને અનુલક્ષીને આપણે કહી શકાય નહીં કે સ્થિર છે કે ગતિમાં છે. ઓકે, દાખલા તરીકે આપણે સપોઝ બસમાં બેઠા હોય કે ટ્રાવેલિંગ ઇન ધ બસ આર ધ શો ઓફ ટ્રીઝ ધ બેક સાઈડ. ઓકે, તો આપણે બસમાં બેઠા હોય તો તમને વિન્ડોમાંથી તમે શો કરો કે વૃક્ષો છે પાછળ તરફ જતા હોય, મતલબ કે આપણે અને વૃક્ષો વચ્ચે એક નિર્દેશ ફ્રેમ રચાણી. રિયલમાં ગતિમાં આપણે છીએ પણ દેખાય છે કોણ? વૃક્ષો ગતિમાં દેખાય છે. ઓકે, કોઈ એક વ્યક્તિ હોય વૃક્ષની જગ્યાએ તો એ પણ પાછળ જતી દેખાય. તો આ બધું શું છે? નિર્દેશ ફ્રેમ છે. કે જ્યારે એકની સાપેક્ષે બીજાની તમે ગતિ અવલોકન કરતા હોય કે કેવી સ્થિતિ છે તો એને શું કહેવાય છે? નિર્દેશ ફ્રેમ. તો હવે આપણે જોઈએ ફ્રેમ ઓફ રેફરન્સ કે નિર્દેશ ફ્રેમ. The frame or frame of reference is a system of coordinate axes which define or locate the position of a particle or an event in 2 or 3 dimensional space. કે કોઈ ફ્રેમ કયો અથવા નિર્દેશ ફ્રેમ કયો. સિસ્ટમ ઓફ કોર્ડિનેટ મીન્સ કે સ્થાન અને સમય, આ બે કોર્ડિનેટ કહેવાય. કે કોઈ વસ્તુ શું બદલે છે તો સ્થાન બદલતું હોય કોઈ વસ્તુ તો એને શું કહેવાય? એનો કોર્ડિનેટ શું છે? ડિસ્પ્લેસમેન્ટ કોર્ડિનેટ છે. સમય સાથે બદલતું હોય તો હજી એક કોર્ડિનેટ કયો આવ્યો? સમયનો કોર્ડિનેટ આવ્યો. કે જો જ્યારે કોઈ બોડી કે જ્યારે કોઈ પદાર્થ કંઈક વસ્તુ બદલતો હોય તેનો કોર્ડિનેટ એ વસ્તુ કહેવાય. કે દાખલા તરીકે જગ્યા બદલતું હોય તેનો કોર્ડિનેટ શું કહેવાય? ડિસ્પ્લેસમેન્ટ કહેવાય. સમયની સાથે બદલતું હોય તો એનો બીજો કોર્ડિનેટ શું કહેવાય? ટાઈમ કહેવાય. કોઈ પદાર્થ એનું દળ બદલશે તો એનો કોર્ડિનેટ શું કહેવાય? એમ કહેવાય. કોઈ એનો એંગલ બદલતો હોય, મતલબ કોઈ એક સ્થિર જગ્યાએથી કંઈક એંગલ બદલતો હોય તો એનો કોર્ડિનેટ શું થાય? થીટા થાય. લેન્થ બદલતો હોય તો કોર્ડિનેટ શું થાય? એલ થાય. જે બોડી કે પદાર્થ એની કંઈક સમયની સાથે પોતાનું કંઈક બદલે છે તો એને શું કહેવાય? એનો કોર્ડિનેટ કહેવાય. તો એ રીતે આપણે કોર્ડિનેટ એક્સિસ વિચ ડિફાઇન ઓર લોકેટ, કે કોઈ અક્ષની સાપેક્ષે કોઈ ઉદ્ગમ બિંદુની સાપેક્ષે એની જગ્યા બદલે છે. લોકેટ મીન્સ કે એની જગ્યા બદલે છે. રેડી? કોઈ એક બિંદુની સાપેક્ષની વાત કરી છે, મતલબ કે ઉગમ બિંદુ તમે ઓ લઈ લ્યો તો એ ઓ અને આ બોડી કે પદાર્થ એનું સ્થાન બદલે છે સમયની સાથે તો એના કોર્ડિનેટ ચેન્જ થાય છે. ઓફ અ પાર્ટિકલ ઓર ઇવેન્ટ ઇન 2 or 3 ડાયમેન્શન, કે 2 ડાયમેન્શનમાં બદલે છે કે 3 ડાયમેન્શનમાં બદલે, પણ કેને આધીન? કે એક બિંદુને આધીન, કે ઉગમ બિંદુ આપણે લીધું છે કે અહીંયાથી સ્ટાર્ટ કરીને 2 ડાયમેન્શનમાં કે 1 ડાયમેન્શનમાં કે 3 ડાયમેન્શનમાં એની જગ્યા બદલે છે. તો આ બે વચ્ચે શું રચાયું? ઉદ્ગમ બિંદુ અને એક પાર્ટિકલ કે બોડી વચ્ચે જે નિર્દેશ ફ્રેમ રચાણી છે. રેફરન્સ ફ્રેમ વિથ સચ 4 કોર્ડિનેટ. તો કયા કયા 4 કોર્ડિનેટ છે એક પણ રેફરન્સ ફ્રેમની? તો કે 3 કોર્ડિનેટ ડિસ્પ્લેસમેન્ટના હશે, કે એક્સ ડાયરેક્શનમાં કે વાય ડાયરેક્શનમાં કે ઝેડ ડાયરેક્શનમાં. જો 3 ડાયમેન્શનમાં આગળ વધતું હોય તો 3 ડાયમેન્શનમાં બદલાશે, કે એક્સનું પોઝિશન બદલાય, વાયની સાપેક્ષે પોઝિશન બદલાય અને ઝેડની સાપેક્ષે પોઝિશન બદલાય છે. ઓકે, તો 3 ડાયમેન્શન પોઝિશનના થયા. અને ટી ટાઈમ કોર્ડિનેટ, કે ટાઈમની સાથે જો આ બદલે છે તો ટોટલ કેટલા કોર્ડિનેટ થયા? 4 કોર્ડિનેટ, જે આપણે કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિ પ્રમાણે જેમ હોય કાર્ટેશિયન કોર્ડિનેટ જે આપણે કહીએ છીએ. તો એક્સ વાય ઝેડ અને ટી, તો 4 કોર્ડિનેટ થયા. એમાં 3 ડાયમેન્શન માટેના છે અને 1 ટાઈમ માટેનું છે. ઇઝ કોલ્ડ સ્પેસ ટાઈમ ફ્રેમ. સ્પેસ એટલે કે જગ્યા. કોઈ જગ્યામાં ટાઈમની સાપેક્ષે તે પોતાનું શું બદલે? સ્થાન બદલે છે તો એના કોર્ડિનેટ કેટલા? 4 કોર્ડિનેટ થાય છે. ઓકે, તો યાદ રાખજો, એક માર્કમાં પૂછાઈ શકે કે રેફરન્સ ફ્રેમ તો હાઉ મેની ડિગ્રી ઓફ ફ્રીડમ, કે હાઉ મેની કોર્ડિનેટ ઇઝ અ ફ્રેમ ઓફ રેફરન્સ. તો કેટલા આવશે? 4 કોર્ડિનેટ આવશે.
એમાં 3 ડાયમેન્શન કોર્ડિનેટ છે અને 1 ટાઈમ કોર્ડિનેટ છે. હવે એના ટાઈપ ઓફ રેફરન્સ ફ્રેમ આપણે જોવાની છે. તો કેટલા પ્રકારની રેફરન્સ ફ્રેમ છે? તો આ ધ 2 ટાઈપ ઓફ રેફરન્સ ફ્રેમ ઇઝ અ 1 ઇનર્શિયલ ઓર અનઓસિલેટેડ ફ્રેમ. ઇનર્શિયલ એટલે કે અનઓસિલેટેડ, કે જે પ્રવેગિત નથી, કે જે માનો કે પ્રવેગિત ન હોય મતલબ કે કાં સ્થિર સ્થિતિમાં હશે, કાં એનો અચળ વેગથી ગતિ કરતી હશે, કે સમયની સાથે પોતાનો વેગ બદલતી નથી, એવી ફ્રેમ. જસ્ટ આપણે બસમાં બેઠા છે, રેડી? તો બસમાં બેઠા છીએ, બસ પણ કેવી છે? સ્થિર છે. અને કોઈ એક અમે એવું વૃક્ષ ઊભું છે, એ પણ કેવું છે? સ્થિર છે. તો અહીં જે ફ્રેમ રચાણી છે એ કેવી છે? અનઓસિલેટેડ, મતલબ કે ઇનર્શિયલ ફ્રેમ રચાણી છે. બેમાંથી એક પણ પદાર્થ કે બોડી, કોઈ પણ માનો કે સામેની વ્યક્તિ ઉદ્ગમ બિંદુ છે, તો આપણી બસ લઈ લ્યો, એ કોઈ બોડી છે, ટ્રાવેલિંગ બોડી કરે છે, રેડી? તો સામેની વ્યક્તિની સાપેક્ષે આ બસ કેવી છે? સ્થિર છે, મતલબ કે ઓસિલેટેડ નથી, પ્રવેગિત નથી. તો અહીં કેવી ફ્રેમ રચાણી છે? ઇનર્શિયલ ફ્રેમ રચાણી છે. હવે સપોઝ બસ ધીમે ધીમે સ્ટાર્ટ થઈ, એટલે ઓલી વ્યક્તિ આપણે પાછળ જતી દેખાશે, અથવા આપણે નીચે ઊભા છીએ તો બસ આપણે આગળ જતી દેખાશે, કે એનું સમયની સાથે પોતાનું સ્થાન બદલતી જણાશે. તો અહીં બસ છે પ્રવેગિત છે, કે 0 વેગથી કંઈક વેગમાં સ્ટાર્ટિંગ થઈ છે. તો અહીં બસ છે કે જે બોડી છે એ કેવી છે? પ્રવેગિત છે. તો અહીં બે વચ્ચે કેવી ફ્રેમ રચાણી? તો કે ઓસિલેટેડ મતલબ કે અનઇનર્ટિયલ, નોન ઇનર્ટિયલ ફ્રેમ રચાણી છે, રેડી? તો બે ટાઈપ છે રેફરન્સ ફ્રેમના, ઇનર્શિયલ અથવા અનઓસિલેટેડ એટલે કે અપ્રવેગિત, અને નોન ઇનર્શિયલ અથવા એસિલેટેડ કે પ્રવેગિત, રેડી? તો આપણે બેના ડીપમાં આપણે જોઈ. ફર્સ્ટ, ઇનર્શિયલ ફ્રેમ અથવા અનઓસિલેટેડ ફ્રેમ અથવા સ્થિર નિર્દેશ ફ્રેમ, કે જે આ ફ્રેમ છે કે ઓબેસ ન્યૂટન ફર્સ્ટ લો, કે આ ન્યૂટનના પહેલા નિયમનું પાલન કરે છે. મતલબ કે ન્યૂટનનો પહેલો નિયમ શું હતો ગુજરાતીમાં? કે જ્યાં સુધી કોઈ પદાર્થ પર બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી તે પોતાની મૂળ અવસ્થા જાળવી રાખે છે. આવો ન્યૂટનનો પહેલો નિયમ હતો, કે સ્થિર સ્થિતિમાં હોય તો સ્થિર સ્થિતિમાં રહે, પ્રવેગિત એટલે મતલબ કે ગતિમાન અવસ્થામાં તો ગતિમાન અવસ્થામાં રહે, કે પ્રવેગિત અવસ્થામાં આવતું નથી. 0 વેગ હોય કાં કોન્સ્ટન્ટ વેગ હોય, આ બેમાંથી એક જે છે, જ્યાં સુધી તમે બાહ્યથી બળ ન લગાડો ત્યાં સુધી, તો ન્યૂટનના પહેલા નિયમનું પાલન કરે છે. કઈ ફ્રેમ? તો કે ઇનર્શિયલ ફ્રેમ. એક માર્કમાં પૂછાઈ શકે. ઇન ધીસ ફ્રેમ અ બોડી ઇઝ એટ રેસ્ટ or move with constant velocity till it is not acted upon by external force. કે જ્યાં સુધી આ સિસ્ટમ કે આ નિર્દેશ ફ્રેમમાં કોઈ વસ્તુ કે બોડી પર જે તમે એક્સટર્નલ ફોર્સ એટલે કે બાહ્ય બળ ન લગાડો છો ત્યાં સુધી પદાર્થ રેસ્ટ એટલે કે સ્થિર સ્થિતિમાં હોય તો સ્થિર સ્થિતિમાં રહે, અને મૂવ વિથ કોન્સ્ટન્ટ વેલોસિટી કે એક ધારી વેગથી કે અચળ વેગથી ગતિ કરતી તો અચળ વેગીનો જાળવી રાખે છે. ઓકે, કે ન્યૂટનનો પહેલો નિયમ આવો જ હતો. બાદ હવે થર્ડ, ધીસ રેફરન્સ ફ્રેમ ઇઝ ઓલ્સો નોન એઝ અ ન્યૂટોનિયન ફ્રેમ. કેમ? કે ન્યૂટનના પહેલા નિયમને અનુસરે છે એટલા માટે આ ફ્રેમને શું કહેવાય? ન્યૂટોનિયન ફ્રેમ પણ કહી શકાય છે. બિકોઝ ન્યૂટન્સ ફર્સ્ટ લો ઓબેઝ બાય ધ બોડી ઇન ધીસ ફ્રેમ, કે આ ફ્રેમમાં કોઈ પણ વસ્તુ છે એ ન્યૂટનના પહેલા નિયમને અનુસરે છે એટલા માટે આને ન્યૂટોનિયન ફ્રેમ પણ કહી શકાય છે. ધીસ ફ્રેમ ઇઝ ઓલ્સો નોન એઝ ગેલિલિયન ફ્રેમ, કારણ કે જે ન્યૂટને પહેલો નિયમ આપ્યો હતો એ ગેલિલિયોના જે અવલોકન પરથી આપ્યો હતો એટલા માટે એને ગેલિલિયન ફ્રેમ પણ કહી શકાય. 4 નામ છે: ઇનર્શિયલ ફ્રેમ અથવા અનઓસિલેટેડ ફ્રેમ અથવા ગેલિલિયન ફ્રેમ અથવા ન્યૂટોનિયન ફ્રેમ. આ 4 નામથી એક ફ્રેમ ઓળખાય છે કે સ્થિર નિર્દેશ ફ્રેમ. ઓકે, હવે આપણે બીજી ફ્રેમની વાત કરી તો કે નોન ઇનર્શિયલ ફ્રેમ અથવા એસિલેટેડ ફ્રેમ, કે જે પ્રવેગિત નિર્દેશ ફ્રેમ છે. સમયની સાથે પોતાનું સ્થાન કેવું છે? અચળ રાખતું હોય, મતલબ કે બદલાતું હોય, બદલાતું હોય. સમયની સાથે એનો વેગ પણ બદલાતો હોય, સ્થાન પણ બદલાતું હોય. તો આવી ફ્રેમ શું છે? નોન ઇનર્શિયલ અથવા ઓસિલેટેડ ફ્રેમ આપણે એને કહી શકાય. A reference frame is said to be non-inertial if a body is oscillation in the frame. The law of Newtonian inertia is not valid in the non-inertial frame. કે આ ફ્રેમ છે ન્યૂટનના પહેલા નિયમનું પાલન કરતી નથી. શા માટે? તો કે જ્યાં સુધી પહેલો નિયમ શું કહે? જ્યાં સુધી કોઈ બળમાં બાહ્ય બળ ન લગાડવામાં ત્યાં સુધી પોતાની મૂળ સ્થિતિ જાળવી રાખે. તો આમાં પદાર્થ પોતાની મૂળ સ્થિતિ જાળવી રાખતો નથી. તે દરેક સેકન્ડ કે દરેક માઇક્રો સેકન્ડે પોતાનું સ્થાન
કે એનો વેગ બદલે છે, તો આવી ફ્રેમ છે નોન ઇનર્શિયલ ફ્રેમ કે જે ન્યૂટનના પહેલા નિયમનું પાલન કરતી નથી. દાખલા તરીકે તમે બસમાં બેઠા છો, બસ ધીમે ધીમે કંઈક અમુક સમય એનો વેગ બદલાય છે, એ બ્રેક મારે છે કે લીવર મારે છે, કે વેગ 0માંથી કંઈક થયો, વળી બ્રેક મારે તો વળી કંઈક 0 થયો, તો પ્રવેગિત ગતિ છે કે વેગ એનો સમય સાથે બદલાય છે. રેડી? તો આ છે ઇનર્શિયલ ફ્રેમ, નોન ઇનર્શિયલ ફ્રેમ અથવા ઓસિલેટેડ ફ્રેમ. રેડી? નિર્દેશ ફ્રેમ આપણે જોયું, એના બે પ્રકાર જોયા, પ્રકારમાં શું શું છે એ જોયું. રેડી? તો આ નોન ઇનર્શિયલ ફ્રેમ અથવા ઇનર્શિયલ ફ્રેમ 2 માર્કના પ્રશ્નમાંથી કોઈ પણ એક પૂછી શકે. હવે આપણે આગળ ક્વેશ્ચન જોઈ. ન્યૂટન ફર્સ્ટ લો ઓફ મોશન, કે ન્યૂટનનો પહેલો નિયમ અથવા ગતિનો પહેલો નિયમ કહેતો હોય ભલે, ન્યૂટનનો પહેલો નિયમ કહેતો હોય ભલે, બિકોઝ ઓફ ન્યૂટનના 3 લો છે એ કેના ઉપર ડિપેન્ડ છે? ગતિ ઉપર ડિપેન્ડ છે. રેડી? તો સૌ પ્રથમ આપણે એની ડિફિનેશન લેશું, વ્યાખ્યા. એ ખાસ અગત્યની છે, 1 માર્કીનો જ છે, બાકી લખાણ તમે ગમે તે લખી શકો, મતલબ કે રિલેટેડ ન્યૂટનના ફર્સ્ટ લોને રિલેટેડ એક્ઝામ્પલ આપી શકો છો. તો જે આઈએમપી છે ડેફિનેશન આપણે પહેલાં જોવાની છે. આ શું છે? એની ડેફિનેશન છે, અ બોડી કન્ટિન્યુઅસ ટુ બી ઇન ધ સ્ટેટ ઓફ રેસ્ટ ઓર યુનિફોર્મ મોશન અલોંગ અ સ્ટ્રેટ લાઇન અનલેસ ઇટ ઇઝ અ એક્ટ અપોન બાય સમ એક્સટર્નલ ફોર્સ. કે બોડી મતલબ કે કોઈ પદાર્થ છે કન્ટિન્યુઅસ ટુ બી ઇન ધ સ્ટેટ, તો એનું કન્ટિન્યુઅસ એનું જે રેસ્ટ સ્થિતિમાં હોય કે સ્થિર પડ્યો તો સ્થિર છે એ અવસ્થા, અથવા યુનિફોર્મ મોશન છે કે અચળ ઝડપથી ગતિ છે એની જાળવી રાખે છે. તો કે ક્યાં સુધી? કે જ્યાં સુધી તે એક્ટ અપોન બાય સમ એક્સટર્નલ ફોર્સ, જ્યાં સુધી તમે કાંઈ એને બાહ્ય બળ આપો નહીં ત્યાં સુધી. નાઉ રિપીટ ધ ડેફિનેશન, કે સ્ટેટમેન્ટ તમે કહો, અ બોડી કન્ટિન્યુઅસ ટુ બી ઇન ધ સ્ટેટ ઓફ રેસ્ટ, અ બોડી કન્ટિન્યુઅસ ટુ બી ઇન ધ સ્ટેટ ઓફ રેસ્ટ ઓર યુનિફોર્મ મોશન અલોંગ અ સ્ટ્રેટ લાઇન, એટલે કે મતલબ કે સીધી દિશામાં સુરેખ પથ પર, અનલેસ ઇટ ઇઝ અ એક્ટ અપોન બાય સમ એક્સટર્નલ ફોર્સ, કે જ્યાં સુધી કોઈ પદાર્થ પર બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી તે પદાર્થ પોતાની મૂળ અવસ્થા, એટલે કે સ્થિર અવસ્થા હોય તો સ્થિર સ્થિતિની અવસ્થા, અને ગતિમાન અવસ્થા હોય તો ગતિમાન અવસ્થા જાળવી રાખે છે. આ છે ન્યૂટનની ગતિનો પહેલા નિયમનું સ્ટેટમેન્ટ, કે કહો તો સ્ટેટમેન્ટ, ડેફિનેશન કહો તો ડેફિનેશન. વેન અ બોડી ઇઝ મૂવિંગ વિથ કોન્સ્ટન્ટ વેલોસિટી ઇન સ્ટ્રેટ લાઇન ઇટ વેલોસિટી ડિક્રીઝ એટ ધ મૂવ અહેડ, કે જ્યારે કોઈ પદાર્થ કોન્સ્ટન્ટ વેલોસિટીથી ગતિ કરતો હોય ત્યારે તે પોતાની ગતિ છે ધીમે ધીમે ડિક્રીઝ મીન્સ કે ઘટતી જાય છે. ડિક્રીઝ એટલે ઘટવું, સમયની સાથે ઘટતી જાય છે. તો શા માટે? ધીસ રીઝન ફોર ધ ફ્રિક્શન ઓફ ધ સરફેસ. ફ્રિક્શન એટલે કે ઘર્ષણ. કેના ઘર્ષણને કારણે? કે સરફેસ એટલે કોઈ પદાર્થ છે એનું સપાટી અને જે પદાર્થ પર ગતિ કરે છે એની સપાટી, આ બે વચ્ચેના ઘર્ષણને કારણે પોતાનો વેગ છે સમયની સાથે ઘટતો જાય છે. While for a smooth surface friction is less and his body can cover large distance. જ્યારે તમે સરફેસને શું કરો છો? સ્મૂથ મતલબ કે તમે એકદમ લીસી સપાટી લ્યો છો, અથવા ઓઇલ ઊંજો છો, અથવા થોડીક ઢાળવાળી સપાટી મતલબ કે ઘર્ષણ ઓછું થાય એવું કંઈક તમે કરો છો. તો શું કરો છો? ફ્રિક્શનને ઘટાડો તો જે પદાર્થ ગતિમાન અવસ્થામાં છે, જ્યાં સુધી તમે બાહ્ય બળ ન લગાડો એવી અવસ્થામાં છે અને ગતિમાન અવસ્થામાં છે, તો જે ફ્રિક્શન લેસ સપાટી છે તો લાર્જ કવર એટલે કે થોડુંક વધારે અંતર કાપશે. કેમ? કે ઘર્ષણ બળ ઓછું થયું છે એટલે. હવે ફોર્સની ડેફિનેશન. ફોર્સ એટલે કે બળ, કે બળ કેની અધીન આવ્યું? કે ન્યૂટનના પહેલા નિયમને આધીન બળનું કંઈક ડેફિનેશન છે. ફોર્સ ઇઝ એન એક્સટર્નલ એફોર્ટ વિચ મૂવ્સ અ બોડી એટ રેસ્ટ, કે બળ છે એ કોઈ બોડી છે એને ગતિમાં લાવવા માટે કંઈક પ્રયત્ન કરશે. ઇફોર્ટ મીન્સ કે પ્રયત્ન. સ્ટોપ અ બોડી ઇન મોશન ઇન ચેન્જ ધ ડાયરેક્શન ઓફ ધ બોડી. બળને કારણે પદાર્થ પર શું અસર થાય છે આ ફોર્સની વ્યાખ્યામાં આપણે જોવાનું છે. ફોર્સ ઇઝ એન એક્સટર્નલ એફોર્ટ વિચ મૂવ્સ અ બોડી, કે ગતિ કરતો કોઈ પદાર્થ છે એને સ્થિર સ્થિતિમાં લાવવાનો પ્રયત્ન કરશે. કોણ? તો કે બળ છે. બળ દ્વારા સ્થિર સ્થિતિમાંથી રહેલી પદાર્થને ગતિમાં લાવી શકાય, ગતિમાન અવસ્થામાં રહેલા પદાર્થને સ્થિર સ્થિતિમાં લાવી શકાય છે. પછી મોશન, ગતિનો પણ બદલાવ કરી શકાય છે. ગતિને તમે સ્થિર સ્થિતિની બદલે તમે ગતિમાં ઘટાડો પણ કરી શકો, ગતિમાં વધારો પણ કરી શકો. કેને કારણે? કે બળને કારણે.
પછી જે બળ કોઈ પદાર્થ ગતિમાં છે એની ગતિની દિશા પણ તમે બદલી શકો છો. રેડી? દાખલા તરીકે એક બોલ છે, એ પહેલાં મેદાન ઉપર પડ્યો હતો, હવે એને બોલરના હાથમાં લીધો એટલે કંઈક ગતિમાં આવ્યો છે, એ બોલિંગ કરશે તો હજી કંઈક ગતિમાં ચેન્જ થયું. તો આ કોના દ્વારા થયું? બળ દ્વારા થયું. પછી બેટ્સમેન છે, બેટ દ્વારા દડાને ફટકારશે એટલે કે ગતિમાન અવસ્થામાં ઓર ગતિ આવશે તો થોડીક ધીમી થશે, ગતિનો ચેન્જ થયો અને ડાયરેક્શન પણ બદલાશે. રેડી? તો અહીં બળ દ્વારા કોઈ એક પદાર્થ ઉપર અલગ અલગ વસ્તુ કરી શકાય છે કે સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવી શકાય, ગતિમાંથી ને ગતિ બદલાવી શકાય, વળી ગતિમાંથી પાછો સ્થિર લાવી શકાય, ગતિમાંથી દિશા પણ બદલી શકાય છે. તો આ બધું કેના દ્વારા થાય છે? કે બાહ્ય બળ દ્વારા બધું કરી શકાય છે. હવે ઇનર્શિયા એટલે કે જડત્વ. જડત્વ પણ ન્યૂટનના પહેલા નિયમ ઉપર જ આધીન છે. તો અકોર્ડિંગ ટુ ધીસ લો, a body on its own cannot change its state of the rest of uniform motion along a straight line. This property of a body is called inertia. જડત્વ શું કે અકોર્ડિંગ ટુ ધીસ લો એટલે કે ન્યૂટનના પહેલા નિયમ અનુસાર અ બોડી ઓન ઇટ્સ ઓન કે ક્યારેય બોડી છે કે કોઈ પદાર્થ છે એકલો કેન નોટ ચેન્જ ઇટ્સ સ્ટેટ ઓફ રેસ્ટ, એ પોતાની જાતે એકલો સ્થિર સ્થિતિમાં લાવી શકતો નથી કે યુનિફોર્મ મોશન ગતિમાં લાવી શકતો નથી. મતલબ કે જ્યારે કોઈ પદાર્થ કોઈ બીજા પદાર્થની સાપેક્ષે સ્થિર હોય એ ગતિમાં હોય, દાખલા તરીકે સપોઝ આપણે બસમાં બેઠા છે, રેડી, આપણે એકલા ગતિ કરીએ છીએ, રેડી, હવે આપણું શરીર અચાનક સ્થિર રહેવું હોય તો આપણે પાછળ નમતા નથી, આપણે પોતાની જાતે સ્થિર રાખી શકીએ છીએ. બટ આપણે ટ્રાવેલ કરીએ છીએ, કેમાં? બસમાં ટ્રાવેલ કરીએ છીએ. હવે કોન્સ્ટન્ટ વેલોસિટીથી બસ સ્ટાર્ટિંગ થાય છે, શરૂઆતમાં થોડી થોડી ગતિથી જઈ રહી છે. હવે અચાનક બસનો ડ્રાઈવર છે બ્રેક મારે છે તો આપણે પાછળ આવીએ છીએ. વાય? તો કે જડત્વ, ઇનર્શિયાને કારણે. બિકોઝ ઓફ અવર બોડીઝ ઇઝ અ કોન્સ્ટન્ટ વેલોસિટી, કે આપણું બોડી છે કે આપણું શરીર છે એ કોન્સ્ટન્ટ વેલોસિટીથી ગતિ કરવા પ્રયત્ન કરશે, પણ જે આપણું રેફરન્સ ફ્રેમ છે કે બસ એ કોન્સ્ટન્ટ વેલોથી ગતિ કરી રહી નથી, એ સ્થિર સ્થિતિમાં આવી ગઈ છે. એટલા માટે આપણું બોડી શું કરશે? આગળ તરફ નમશે. એ પ્રયત્ન કરશે કે પોતાની મૂળ અવસ્થા જાળવી રાખવા માટે, પરંતુ પ્રેફરન્સ ફ્રેમ સ્થિર થઈ ગઈ છે એટલે આપણું બોડી સમટાઈમ માટે આગળ તરફ નમશે. તો આ શું છે? જડત્વ થયું. સપોઝ આપણે સ્થિર સ્થિતિમાં બેઠા છીએ, અચાનક લીવર મારે છે કોઈ બાઇકનું ચાલક કે બસ ચાલક, તો શું થશે? આપણું બોડી પાછળ તરફ નમે છે. બિકોઝ ઓફ આપણું શરીર છે સ્થિર સ્થિતિમાં હતું, વાહન ગતિમાં આવ્યું, રેફરન્સ ફ્રેમ શેમાં આવી? ગતિમાં આવી છે. તો આપણું બોડી છે સ્થિર સ્થિતિમાં રહેવા માટે પાછળ તરફ નમશે. આ બધું શું છે? જડત્વનું જે ઇનર્શિયા છે, જડત્વને આધીન છે. કે જડત્વ શું કે પદાર્થ છે પોતાની મૂળ સ્થિતિ જાળવી રાખવા, મૂળ એટલે કે ગતિમાં હોય તો ગતિ અવસ્થા કોન્સ્ટન્ટ વેલોસિટી, અને શ્રેષ્ઠ સ્થિતિમાં કે સ્થિર સ્થિતિમાં તો સ્થિર સ્થિતિમાં રાખવા પ્રયત્ન કરશે. કેની સાપેક્ષ છે? કે ફ્રેમ, રેફરન્સ ઓફ ફ્રેમની સાપેક્ષ. તો આને શું કહેવાય? જડત્વ કહેવાય છે. ધીસ ન્યૂટન્સ લો ડિફાઇન્સ ઇનર્શિયા આલ્સો, કે ન્યૂટનનો પહેલો નિયમ છે જડત્વનો નિયમ પણ કહેવાય છે. ઓકે, તો આ છે ન્યૂટનની ગતિનો પહેલો નિયમ, એની વ્યાખ્યા. પછી કેને આધીન છે? તો કે ન્યૂટનની પહેલો નિયમ છે બળની પણ વ્યાખ્યા આપે છે, જડત્વની પણ વ્યાખ્યા આપે છે. તો અહીં આપણે ન્યૂટનની પહેલો નિયમ, ગતિનો પહેલો નિયમ પૂરો થાય છે. આવતા લેક્ચરમાં સેકન્ડ અને થર્ડ લો જોશે. રેડી? સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.